ભાગ પહેલો. રામ સમરતું રામ સમરતું, રામ સકળ કુળવાસી. કે રામ છે તે બધાના ઉરમાં વસી રહ્યો છે. અંતર જામે એક નિરંતર, એ તારા અંતરનો જામે છે, રામ છે તે. અને સકળ ઉરમાં વસી રહ્યો છે. જેને જગત પ્રકાશિત છે, કે જે જગતને પ્રકાશ કરી રહ્યો છે. વેદ પુરાણે મહિમા મોટો, અંતર્યામી પ્રભુ રામ કેવો છે? તો કે છે વેદ પુરાણે મહિમા મોટો, આદિ પુરુષ અવિનાશી છે. આદિ પુરુષ અવિનાશી છે. ઇન્દ્રજાળનો ખેલ બનાવ્યો, ઇન્દ્રજાળનો ખેલ બનાવ્યો, અજબ તમાશો હાસી છે. આંખ તણે અણસારે નાચે, માયા જેની દાસી છે. અંડ કટા ઉમર ફલ પેરે, રચના રંગ વિલાસી છે. એક બાર હરિ નામ ઉજારે, કોટી ગંગાને કાશી છે. સઘળા તીરથ તેણે કીધા, જે જન નામ ઉપાસી છે. કમળ નયનનું કીર્તન કરતા, વિશ્વ સકળ સુખ રાશિ છે. જેનું ધ્યાન ધરે શિવ ગિરજા, ચરણ સેવક કમલાસી છે. ભજન ભરોસો જેને ન મળે, તે જીવને લખ ચોરાસી છે. ચાર ખાણનું ભટકણ ભારે, આઠેય પોર ઉદાસી છે. ધર્મ રાયની તલબ ન ચૂકી, જનની પીડિયા ખાસી છે. હરિ માર્ગથી વિમુખ થયા, તેને કાળ કર્મની ફાંસી છે. તજી અમૃતને ઝેર પીવે છે, તજી અમૃતને ઝેર પીએ છે. ભાઈ તેમાં શી શાબાશી છે? કહે મહાત્મા પ્રભુજુ ભજન કરે, કહે મહાત્મા પ્રભુનું ભજન કરે, તો લીલા લહેર સુધાસી છે. રામ સમરતું રામ સમરતું, રામ હૃદયમાં રાખીને. માથા ઉપર મરણ ગમે છે, કાળ રહ્યો છે તાકીને. જન્મ મરણનું દુઃખ જોરાવર, જીવ જુએ નહીં ઝાંખીને. પર્વત સરખા પાપ કર્યા તે, વાંકું વસમું ભાખીને. ધામધૂમ ધંધામાં થાય, સમજ્યું નહીં પદ કે સાખીને. કર્યા કર્મ આવીને નડશે, પાપ રહ્યું છે પાકીને. સાચવ્યું છે તે કોઈક ખાશે, પૂછી જો મત માખીને. આશા તૃષ્ણા લોભ ને ઈર્ષ્યા, કર દે સબ નાખીને. અનુભવ આંખ ઉઘાડી જોજે જીવલડા, મનની મોહરસ લાખીને. આઠેય પર રહે મતવાલો,
કહે મહાત્મા પ્રીતમ પ્રેમ રસ ચાખીને, રામ સમરતું રામ સમરતું રામ નામ ચિત ધારીને, રામ સમરતું રામ સમરતું રામ નામ ચિત ધારીને, ઘણા જન્મ પીડાયો પ્રાણી, ઘણા જન્મ પીડાયો પ્રાણી પ્રભુનું ભજન વિસારી, ચાર ખાણ લખ 84 કહી ગીત થયો કિલગારીને, પ્રભુનું ભજન વિસરી ગયો ને, અને રામ નામ જેના ચિતે ધૈર્યું હતું એ શરણું મળ્યું નહીં. કહી કોળ થયો કહી નોળ થયો, પ્રભુનું ભજન વિસારીને ઘણા જન્મ પીડાયો પ્રાણી, શેમાં પીડાયો? ચાર ખાણ લખ 84 મોવો તે ફાફા મારીને, કહી કોળ થયો કહી નોળ થયો, કહી કીટ થયો ને કિલગારીને, આવી યોનિમાં જીવાત્મા અતિક્રમણ કર્યું. મનુષ્ય જન્મની અંદર ભગવાનને મળ્યો નહીં, પ્રભુનું ભજન કર્યું નહીં. કહી પશુ થયો કહી પંખી થયો, કહી બેઠો પંથ પસારીને, કહી ભૂત થયો કહી પ્રેત થયો, કહી ભુવન રહ્યો ભિખારીને, હરિના હેત વિના અથડાયો જીવલડા, હિંડ્યો સર્વ હારીને, કે સર્વસ્તુ હારી, દુઃખને સુખ કરી માન્યું મૂરખ, શું કહીએ અહંકારીને, આનંદનો લવલેશ મળે નહીં, શોક ઘણો સંસારીને, કહી માત મરે કહી તાત મરે, કહી ભ્રાંત રૂહે સુત નારી રે, જમના દૂધ કરે દિવાળી, લીધું સૌ લલકારીને, જગત બેહાલ કર્યું માયાએ, જોજે જીવ વિચારીને, અચેત થઈને શું ઊંઘે છે, લે બગાડ્યું કામ સમારીને, શરણ ગ્રહ્યું સદગુરુ કેરું સામળિયાજી, તે લેશે ઉગારીને, નજરે જોતા નિર્ભય કરશે, હરશે સંકટ ભારીને, તાતોવા નહીં લાગે તને, જે મળશે મોરારીને, માથે ધણીકર મધુસૂદનને, માથે ધણીકર મધુસૂદનને, મોહન મંગળકારીને, દિન રજની હૃદયામાં રાખો, આ તો નટવર નવલ વિહારી રે, નામ લગ્ન કરો વિશ્વાસે રે, પૂર્ણ પ્રેમ વધારીને, તો અખંડ અભય પદ તે પામશે, અમર પટો અધિકારીને, હરે સ્મરણ કરી થા સુખ્યો, અમૃત નામ ઉચ્ચારીને, કહે મહાત્મા સેવો સદગુરુને, તન મન ધન સૌ વારીને, રામ સમર તું રામ સમર, રામ નામ શુભ સારું છે, શેષ મહેશ જપે જોગેશ્વર, સાંખ્યથી સ્મરણ ચાલુ કર્યું. આત્મ તત્વ નિરૂપણ રૂપે
પ્રેમી જનને પ્યારો છે. રામ નામનો રંગ ન લાગ્યો, જાણો જીવ નઠારો છે. નામ જહાજ સંસાર સિંધુ, કે નામ રૂપી નાવડું છે સંત, અને સંસાર ખારો સિંધુ સૌંદર્ય છે. ઉતરવાનો આરો છે નામ જહાજ, નામ અર્ક અંધકાર મિટાવે. નામ છે તે ઘોર અજ્ઞાન રૂપી અંધારું મિટાવે. અખિલ ભુવન ઉજિયારો છે, રામ નામ ઉજ્જવળ મુક્તા ફળ. હરિજન હંસનો ચારો છે, રામ નામ નિજ મૂળ મંત્રનું પિંડ બ્રહ્માંડ પસારો છે. મોહ પાસમાં સર્વ પડ્યું, પણ નામ જપે તે ન્યારો છે. નામ જપે તે ન્યારો છે. સ્નેહ સહિત હરિ નામ ઉચ્ચારે, સ્નેહ સહિત હરિ નામ ઉચ્ચારે. આત્મા રામ અમારો છે, કહે મહાત્મા પ્રીતમ. નિજ નામ તો આત્મ તત્વ છે, નિજ નામ આત્મ તત્વ છે. અરવ સરવ કુટારો છે, અવર સરવ કુટારો છે. એટલા માટે હે માનવ, ભજન કરી લે, ધ્યાન ધરી લે, અવસર વિદ્યો જાય છે. ચેતી લે ચિત્તમાં આયુષ્ય ઓછું થાય છે. આયુષ્ય તારું ઓસતણું જલ, ક્ષણમાં ઉડી જાય છે. મન મોદક ખાધે ભૂંડા ભૂખ ન જાય, માયા તે મન મોદક મિથ્યા. ધૂમ્ર કણા જે ધામ છે, ધુવાડાના ધામ ગોટાની જેમ. આ તો સપનાનો વૈભવ, કશો ન આવે કામ જો. કથીનું ધન કામ ના આવે, સાચું નાણું ચાલે જો. કહે મહાત્મા હીરા માણેક મૂકી, કોડીને કોણ ચાલે જો. કોડી તે સંસાર તણો સુખ, હીરો તો હરિનું નામ. પ્રીછી લેને પ્રાણી સેજે સરસે કામ. કારજ થાશે ભવ દુઃખ જાશે, અને અનુભવ આંખ ઉઘડશે. સદગુરુને સેવો વસ્તુ જથારથ જળશે. જળશે ત્યારે જશે કલ્પના, માલ ઘણો છે ઘરમાં. ભટકણ સૌ ભાંગે ઓળખને આ અવસરમાં. અવસર છે તે નર નારી ઉત્તમ, વળતી સિદ્ધ વિચારે. જો દાવ ન સમજે તો જીતી બાજી હારે. હાર્યા તે હરિનામ વિસાર્યા, માયા માહી ઉથાર્યા. પ્રપંચે પ્રાણી પેટ ભરીને સુતો, પેટ ભર્યું પામરની પેરે. પરમારથ ન પ્રીચ્યું, કાયા તો ખોટી અમર થવાની ઈચ્છે. અમર તો થાય ઈશ્વર ઓળખતા, તે સમજણ છે મોટી જોની, તે સમજણ છે ન્યારી જોની. કહીએ શું જાજુ જાજુ નથી, જોજે ને જે વિચારી. આ તો જીવપણાનું જોખમ મોટું, મરવું ને અવતારવું. કુબુદ્ધિને સંગે લખ 84 ફરવું. લખ 84 નું દુઃખ તો દીર્ઘ, દુર્મતિ તે નવ દેખે. નર ને નારી નજરે આવે, પણ પુરુષ તો પશુને લેખે. પુરુષ કરો પણ પશુના લક્ષણ, જીવ જનાવર જેવો. તેને શું કહીએ મિથ્યા દોષ ન દેવો. દૂષણ દેવું જે કાંઈ કેવું, માણસ હોય તે માને. અજ્ઞાની જીવ એવા કહ્યું ધરે નહીં કાને. કાન ખરા પણ કશું ન સમજે, જેવો હોય તાબૂત એટલે બેરો થાય. તાબૂત એટલે કાન છે પણ સાંભળતો નથી, બેરા જેવો છે.
ચોરી જીત લીધું વળગ્યું વિષયભૂત, વિષયભૂત વળગ્યું પ્રાણીને, તેને કાંઈ ન સૂજે, ખોખું કર્યું ખાય હાણ કે લાભ ન સૂજે. જાણે નહીં જે લાભને હાણને, સારથમાં સૌ પોયું, અમર ફલ હવે ક્યાંથી, આ તો બી બાવળનું બોયું. હવે અવતાર પૂરો થઈ ગયો, હવે કે અમર ફલ ક્યાંથી હોય, હવે તો બી બાવળનું બોયું. પાપ કરીને પુણ્યતણું ફલ કોણ પામ્યું છે પ્રાણી. જમરાની જોટો જીવે જરા ન જાણી, જાણે નહીં પણ જમ નહીં મૂકે જેણે જગત હલાવ્યું. એમાં ન ઉધારો કેડા મોરે આવ્યો, આવ્યું તે તો નહીં ઓસરી જાવું નિશ્ચય જાણો, ખોટા સંસારો અભિમાન શું હાણો. અભિમાન અહંકારે બુડિયા અનેક આગે સુરા, સંસાર તરે તે કોઈ પ્રભુના પ્યારા. આ તો પૂરા નર ને નારીનું એ પારખું લક્ષણથી લેવાશે, નહીં માને તે જન ઘણા કાલ કૂટાશે. કૂટાશે તે પોતાને કર્મે, જૂઠ જરા નહીં ચાલે. પારસ મણી મૂકી ગુંજાને કોણ જાને. રામ નામ ધન સારું હતું તે પાપે પૂંજી ટાળી. કાયા નગરીને કામે ને ક્રોધે પ્રજાળી. હવે શું થયું તો કે વિષય અગ્નિ જોરાવર કહાવે, ધીરજ દાવા ન લખી. કઈક ઓલાય કે કેમ ઓલાય અગ્નિ, નિર્મળ જ્ઞાન જળથી. હવે તો આવી અગ્નિ છે વિષય રૂપી દાવા, તો એ ઓલાશે કેવી રીતે, તો કે જ્ઞાન જળથી. ખોટું હુંપદ કરી મસાગત્ય મિથ્યા કરે સુહાયે, કાગળ કે નાવે પાર પડે નહીં. કાગળના નાવડામાં કોઈ બેસે તો કાંઈ પાર ઉતરી શકતા નથી. હરિના માર્ગનો મર્મ ન જાણે, મૂરખ ફૂલે મનમાં, એક પલક ઠરે નહીં તાપ ઘણીનો તનમાં. તાપ ટળે નહીં શાંતિ મળે નહીં, ક્ષણું એ સુખ ન થાય, તે પાર ન પામે ઘણા કાળ કૂટાય. કાળે કૂટાયા જમરે લૂટ્યા, ચાર ખાણમાં પડ્યા, અજ્ઞાની એવા 84માં રડબડિયા. રડબડિયા તે કોઈ ન રાખે, કર્મ તણો કૂટાનો, સેવે સદગુરુને એ તરવાનો હારો. સુધચિત સેવે સદગુરુને મૂકી મનનો મેલ, ભવસાગર ભૂંડો તેને સરવો તરવો સહેલ. સહેલ વાતમાં કંઈક સમજે જેનો સંશય જાય, મનમાં મોટા સવાસે સૌ થાય. કોઈ નર જીત્યા જેણે મન ને વસ કહ્યું, મન જોરાવર કહ્યું ન માને, આટું ટેટું ચાલે. પારસ મણી મૂકી પથ્થર ને જઈ ચાલે, હીરા મોતી તો નામ હરિનું, પથ્થર તો બીજી વાતો. મૃગજલ દેખીને રખે તું પીવા ધાતો, ધાયા તે તો ધૂળ કમાયા આડા થઈ અથડાયા. માયાને મુસળ ખૂબ તરે ખંડાયા, ખંડાયા તે ખોડિયાના જડિયા આટો થઈને ઓળ્યા. સંસાર સિંધુમાં બહુ વાર તે બુડ્યા, બુડ્યા તેને કોણ બચાવે, આપે અવળા ચાલ્યા. પોતાને હાથે ફાંસી ગળામાં ઘાલી, મોહ માયાના મોટા ફાંસા છે તોડ્યા ન તૂટે. હરિ ગુરુ દયા કરે તો જગત ઝાડથી છૂટે. જગત ઝાડ જોરાવર કહાવે કંઈક લપેટી લીધા, માયા મદ પાય ઘણા તે ઘાયલ કીધા. હેલપણામાં સર્વે ખોયું કુંડું કામ જ કીધું, અમૃત ઢોળીને ઝેર હળાહળ પીધું. અમૃત તે ગુરુનો ઉપદેશ, ઝેર તો ઘોર અજ્ઞાન અવિદ્યા જાણો. પરમાર્થ મૂકી સ્વાર્થને સિદ્ધ તાણો. સ્વાર્થ તે સંસાર મૂળ છે, પરમાર્થ તે ભવતરવું.
પાખંડ તજીને હરિનું સ્મરણ કરવું. હરિના ઉતાસન તણખા કર્મ કાંડીને બાળે, મહાપાપ રોઢા એક પલકમાં ટાળે. અજામિલ અવિચળ પદ પામ્યો નારાયણને નામે, અગુણ ટાળીને સન્મુખ ભાળ્યું શ્યામે. સુંદર શ્યામ સદા સુખકારી, દાસ તણું દુઃખ ટાળે, અમૃતની દ્રષ્ટિએ નિજ જન સામું ભાળે, સામું ભાળે ભવ દુઃખ ટાળે. અટલ અભય પદ આપે, બીજા બહુ બંધન એક ક્ષણમાં કાપે. કર્મ ભ્રમના કુટારામાં નિવૃત્તિ ન મળે, પરવાર ન આવ્યો પડ્યો માયાને વમળે. માયા મોહ કલ્પના મનની તે દાડી દુઃખ દે છે, પ્રાણી પીડાયા સદા શોકમાં રહે છે. શોકધામ વિશ્રામ નહીં, કામ ક્રોધ મદ માતા, સંસાર પુરમાં ગાય તે ગયા તે ગોથા ખાતા. ગોથા ખાધા ઘણી પેરના, કંઈક આવ્યા ને ગયા, વિસાર્યા હરીને દેહ તણે અભિમાને. દેહ તણું સુખ દીઠા સુધી, ઉપર દિશે આછું, ભીતર બાળે તો સૌ કોઈ નાશે પાછું. આ તો રુધિર માસનું ચર્મ અન્ન, અસ્થિ કૃમિ વિટમાસ, અસ્થિ કૃમિ વિટમાસ. એમાં કેમ બાલવું? તેમાં સમોહ્યો કાયા કલેશનું પાત્ર, અવિદ્યાનું પાત્ર પિંડ છે, તે સુકૃત ન કીજીએ. અહંકાર તજીને રામ સુધારસ પીજીએ. રામ સુધારસ પીધો પ્રેમ સુતે થયા અવિનાશી, સુર તરુની પેરે સૌને તે સુખ રાશી. સુખદાયક સર્વ પ્રાણીને કોને નહીં દુઃખદાતા, સૌ તેને ઈચ્છે વિષ્ણુ શિવ વિધાતા. શ્રી બ્રહ્માને દર્શન દુર્લભ જે હરિના હિતકારી, તેની સમજણમાં શું સમજે સંસારી. સંસારીની દ્રષ્ટિ દેહ પર દેહ કર્મને દેખે, અંતરનો અનુભવ પ્રાણી કોઈને પેખે. પેખે ક્યાંથી? પ્રાપ્તિ ન મળે, ગુરુ વેણ જ્ઞાન ન આવે. પ્રથમથી ભૂલ્યો તેને શું સમજાવે, સમજુને શિખામણ સર્વે મૂર્ખ કહ્યું ન માને. પરમારથ દ્રષ્ટિ દ્રષ્ટિ જોજો પોથીને માને. પ્રેમ વિના પ્રમોદ ન લાગે, બોધ ન લાગે, હરિ હયામાં ન મળે. પીળું તું દેખે તે પોતાને કમળે, કમળો તે તો કુટિલ કર્મ છે. મનને કરે મલિન, તૃષ્ણાએ પીડાયો રહે દિનનો દિન. અતિ દુઃખ પામે સેવે નહીં સદગુરુને, કહીએ શું જાજુ. થોડુંક ખીજાણા છે. કહીએ શું જાજુ જાજુ, નફટ નિર્લજ નરને નાર. નર નારાયણ કરે પલકમાં, નરને નારાયણ કરે પલકમાં. તે સદગુરુની જ્ઞાન પૂછી, સૌ શાસ્ત્ર પુરાણે દશા છે ઊંચી. ઊંચી દશાને જે અનુભવશે તે થાય તદ્રુપ. પૂર્ણ પદ પામે પડે નહીં ભવકૂપ. ભવસાગર સુરભી પદ સરખો, તરતા વાર ન લાગે. સદગુરુને સેવે તેની ભ્રાંતિ ભાગે. ભ્રાંતિ ભાગે અનભય જાગે, ઉગડે સપ્ત સરોજ. સેજે વસ થાય માયા મોહને મન જ. માયા દાસી સંતણી પણ અવર જીવની રાણી. ક્યાંથી સુખ થાય ટળે ન ખેંચા તાણી. ખેંચા તાણી જીવનું લક્ષણ, સહેજ સ્વરૂપ તો હરિનું. સહજ સ્વરૂપ હરિનું. સહજમાં સર્વ સમૃદ્ધિ, તરણાવત ત્રિલોક. આનંદ અખંડિત સ્વપ્ને ન મળે શોક. શોક શું કરવા તેને વ્યાપે, આપે સૌનું ઈચ્છ્યું. પરમાર્થ ભાવે સાર પોતાનું પ્રીચ્યું. પ્રીચ્યું તે પરમાણ દેહનું, જેની તૃષ્ણા તૂટી. મગ્ન થયા તે છૂટી મરકટ મુઠી. અવની તેને થઈ આસની, મેરુ છત્રનો દંડ.
ગગન ગુંજાવત વાડી ફલ બ્રહ્માંડ બ્રહ્માંડ પંડની ટળી ભાવના એક હાથમાં આ દર્શાયું. અમૃત આનંદ પદારથ શોક ઝેરનો મૂળ સમજીને લેજો તજજો સંદેહ સંશય નહીં આત્મા સત્ય વિનંસ કે સંશય આત્મા સમજાતો નથી અને સંશય વિનાશ થાય છે. ગીતાનો સિદ્ધાંત એ છે કહે મહાત્મા પોકારી શાસ્ત્ર પુરાણને સંત સંત વિના કોણ સાચ બતાવે પ્રપંચ પાસ ન રાખે. હરિ ઓમ તત્સત. બ્રહ્માંડ મંડની ટળી ભાવના એક આત્મા અદ્રશ્ય દર્શાયું. ત્વહે પિતમ સચરાચર સગડે અમૃતનો મેં વરસ્યો. અમૃત કે આનંદ પદાર્થ શોક તો ઝેરનું મૂળ સમજીને લેજો તજજો સંદેહને છોડ. સંશયે આત્મા સત્ય વિનાશ કે સંશયક આત્મા કે છે તો જરૂર એનો વિનાશ છે. ગીતામાં સિદ્ધાંત પોકારી કહે મહાત્મા શાસ્ત્ર પુરાણને સંત સંત વિના કોણ સાચ બતાવે પ્રપંચ પાસ ન રાખે. ભવબંધન બીજા ક્ષણમાં કાપી નાખે. બંધન કાપે અતિ સુખ આપે વ્યાપે નહીં મોહ માયા. સ્થૂલ સૂક્ષ્મ કારણ મહાકારણમાં કાયા. જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ તોર્યા સર્વ જુગદી જાણે. ચેતન સાગરમાં સંત મગ્ન થઈ માણે. સંત હરિગુરુ એક રૂપ છે અંતર કોઈ નવ દર્શો. તેના પદ સેવો સંસાર સાગર તરશો. તરસો તે સદગુરુને શબ્દે એમાં નહીં ઉતારો. સચરાચર ઈશ્વર રૂપ હૃદયમાં ધારો. ભૂમિની રજ પડે ભૂમ પર જો ઉડે આકાશ. જ્ઞાનીના મનમાં ન મળે કાંઈ વિનાશ. ચેતનના બિંદુ ચેતનમાં એમ હરિમાં હરિજન. કંચનમાં ભૂષણ જુઓ વિચારી મન કે કંચનના ભૂષણો હોય તે ઘાટ બધું સોનામાં જ હોય. કંચનમાં ભૂષણ જુઓ મન વિચારી. સૂકા પત્રને પવન ચલાવે એમ વર્તાવે દેહ. એમ વર્તાવે દેહ. કહે મહાત્મા આ તો ઈશ્વરની ઈચ્છા ભોગ ભોગવે તે. ભોગ ભોગવે રોગની પેરે હરિ સુતાર ન તૂટે. તો એ હરિથી તાર તૂટતો નથી. વ્યવહાર સપનવત દેહ કર્મ કરી છૂટે. છૂટ્યા કે સંસાર જાળથી હાથ આવ્યું હાથે. કહે મહાત્મા શણગાર સતીને પ્રેમ પિયુની સાથે. પિયુસુ પ્રેમ નિરંતર જેને તેનું દિલ નહીં ડોલે. સ્વામીની સેવા બોલાવે તો બોલે. બોલે ચાલે ને કરે બંદગી મનમાં મેલ ન રાખે જરી. કહે મહાત્મા સ્વામીની સંગે પ્રેમ સુધારસ ચાખે. પાર વિનાના હોય પૂતળા દોરી કળે જેમ નાચે. દુનિયા મોહ પામે રચનારો નવ રાજે. રચનારામાં તો અનંત કળા છે કોણે કળી ના જાય. પણ સદગુરુની સમજ્યા સમજે તો સદગુરુની સમસ્યા સમજે તો સુખ થાય. સુખ્યો થાય જાય જોખમ નિશ્ચય હરિ ભણે રાખે. હરિ કરતા હરતા આપ રતિ ન રાખે. આપ્યું તેમાં ઘણી આપતા અત્યંત પીડા પામે. દાસાતન આવે તો ભક્તિ રસ જાગે. ભક્તિ બસ ભગવાન રહે છે શાસ્ત્ર પુરાણે રાખો. સૌ સંત મળીને વિચાર પૂરમાં રાખો. સદગુરુ સંત કૃપા થકી પામ્યું મહાત્મા પરમ આનંદ. કહે પ્રીતમ જય થાય સાંભળે બોલે જય ગુરુ ગોવિંદ. જય ગુરુ ગોવિંદ. એ જીવલડા શ્રી રહ્યો છે અચિત પામર રાણી. આ તો માથા ઉપર મરણ ગમે છે તેની ખબર ન જાણી. સદગુરુ ભગવાન